હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું માવાના ગુલાબજાંબુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને આ બાળકોથી લઈને મોટા બધાના ફેવરેટ હોય છે। આજે આપણે એને માવાથી જ બનાવશું। આપણે એમાં કોઈ જાતનું પનીર યુઝ નહીં કરીએ। એને બનાવવા પણ ખૂબ જ ઇઝી છે, પણ તમારે પરફેક્ટ મેઝરમેન્ટ ફોલો કરવું પડશે અને સાથે જ હું તમને જે ટિપ્સ આપું એનું પણ તમારે પૂરું ધ્યાન રાખવું પડશે, તો આજે બની શકશે। તો ચલો એને બનાવવાની સામગ્રી જોઈ લઈએ। માવા ગુલાબજાંબુ બનાવવા માટે મેં અહીંયા 150 ગ્રામ જેટલો માવો લીધો છે અને આ માવો મેં ઘરે જ બનાવ્યો છે અને આ વિડીયોની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો। અને આ ઇન્સ્ટન્ટ માવો નથી, આ જે ટ્રેડિશનલ દૂધને ધીમા તાપે બાળીને બનાવવામાં આવે છે એ માવો છે। ખાંડ લીધી છે મેં 250 ગ્રામ જેટલી ચાસણી બનાવવા માટે। 1.5 કપ જેટલું મેં પાણી લીધું છે। મેંદો લીધો છે મેં 35 ગ્રામ, એટલે કે 3.5 મોટી ચમચી જેટલો મેંદો છે। ઇલાયચી પાવડર લીધો છે 1/4 ટીસ્પૂન। બેકિંગ પાવડર લીધો છે 2 ચપટી જેટલો। બેકિંગ પાવડર આપણે વધારે યુઝ નથી કરવાનો। સૌથી પહેલાં આપણે ચાસણી બનાવી લઈશું, તો આ વાસણમાં આપણે ખાંડ નાખી દઈએ। જે 1.5 કપ જેટલું પાણી લીધું હતું એ નાખી દઈશું। હવે આપણે આ ખાંડને મીડિયમ ફ્લેમ ઉપર સારી રીતે મેલ્ટ થવા દેવાની છે। મીડિયમ ફ્લેમ પર મને 4 મિનિટ લાગી છે અને ખાંડ આપણી સરસ મેલ્ટ થઈ ગઈ છે, પણ આ હમણાં ખૂબ જ પતલી છે, તો આપણે આને 4 થી 5 મિનિટ માટે હજી કૂક કરવી પડશે, સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર। અને ચાસણીમાં આપણે કોઈ તાર નથી બનાવવાનો, બસ ચાસણી આપણી થોડીક ચીકણી હોવી જોઈએ। સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મને 4 મિનિટ આને મેં કૂક કર્યું છે અને આપણી ચાસણી હવે ચીકણી થઈ ગઈ છે, તો આપણે આને ચેક કરી લઈએ। તો આ રીતે આંગળી અને અંગૂઠાની વચ્ચે આપણે ચેક કરીશું તો એ ચીકણી લાગે છે અને આમાં કોઈ સ્ટાર નથી બની રહ્યો। તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને આમાં ઇલાયચીનો પાવડર નાખી દઈશું। એક વખત મિક્સ કરી લઈશું અને એ પછી આપણે આના ઉપર એક ડીશ ઢાંકી દઈશું, જેથી આ ચાસણી આપણી ઠંડી ના પડી જાય, કારણ કે જ્યારે આપણે ગુલાબજાંબુ એડ કરીએ તો આપણે એને હુંફાળી ચાસણીમાં જ એડ કરવાનું છે। તો હવે મેં એક પ્લેટ લઈ લીધી છે, જેમાં આપણે માવો નાખી દઈશું। આ રૂમ ટેમ્પરેચરનો માવો છે, ઠંડો ફ્રીજમાં મૂકેલો માવો યુઝ નથી કરવાનો। તો હવે આ માવાને આપણે સારી રીતે મસળીને 4 થી 5 મિનિટ માટે મસળીને એને એકદમ સ્મૂથ કરી લેવાનો છે। અને આ માવો સોફ્ટ જ છે, જો તમારો માવો થોડો ખાડ હોય તો તમે એને પહેલાં છીણી લો અને એ પછી એને સારી રીતે મસળી લેવાનો છે। તો હથેળીનો યુઝ કરીને આપણે આ રીતે એને સારી રીતે મસળી લઈશું। થોડો થોડો માવો લઈને આપણે એને મસળવાનું છે, જેથી એમાં કોઈ લમ્સ ના રહે અને એકદમ સ્મૂથ થઈ જાય। માવાને જો આપણે સારી રીતે મસળીશું તો ગુલાબજાંબુમાં સહેજ પણ તિરાડ નહીં આવે। અને આ માવો મેં અત્યારે સવારે જ બનાવ્યો છે, જો તમે આગલા દિવસનો માવો બનાવીને ફ્રીજમાં મૂક્યો હોય તો તમે એને પહેલાં રૂમ ટેમ્પરેચર પર આવવા દો, એ પછી જ એને યુઝ કરો। અને જેમ બની શકે તેમ તમારે ફ્રેશ જ માવો યુઝ કરવાનો છે, એકદમ જૂનો માવો યુઝ નથી કરવાનો, નહીં તો ગુલાબજાંબુ સારા નહીં બને। તો હું આને 4 થી 5 મિનિટ માટે સારી રીતે મસળી લઈશ। પાંચ મિનિટ માટે મેં માવાને સરસ મસળી લીધો છે અને હવે આ એકદમ સ્મૂથ થઈ ગયો છે। તો હવે આપણે આની અંદર મેંદો નાખી દઈશું। આ 35 ગ્રામ જેટલો મેંદો છે। બેકિંગ પાવડર નાખશું અને હવે ફરીથી આપણે આને સરસ મિક્સ કરી લઈશું। હવે આપણે એને વધારે મસળવાની જરૂર નથી અને જે રીતે આપણે જે લોટ બાંધીએ એ રીતનો આપણે આનો લોટ બાંધવાનો છે અને આપણે એમાં કોઈ પણ પાણી કે દૂધ એડ કરવાની જરૂર નથી, એનાથી જ એનું પરફેક્ટ બાઇન્ડિંગ આવી જશે। તો હવે હું આનો સરસ લોટ બાંધી લઈશ। હવે આપણે આને વધારે નહીં મસળીએ। તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ લોટ જેવું બંધાઈ ગયું છે। તો હવે આપણે આમાંથી નાની નાની સાઇઝના બોલ બનાવી લઈશું। આપણે આમાં બેકિંગ પાવડર પણ એડ કર્યો છે, તો તેલમાં જશે એટલે થોડાક ફૂલશે। તો પહેલેથી જ આપણે મોટા બોલ નથી બનાવવાના, તો આ રીતના નાના નાના બોલ્સ બનાવીને હું રેડી કરી લઈશ। અને ધ્યાન રાખવાનું છે કે બોલ્સની ઉપર સહેજ પણ તિરાડ ના રહેવી જોઈએ, એકદમ સ્મૂથ બોલ રેડી કરવાના છે। તો આ જ રીતે હું બધા જ બોલ બનાવી લઉં છું।
તમે જોઈ શકો છો મેં બધા જ બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે। તો હવે આપણે આને તેલમાં ડીપ ફ્રાય કરીશું। તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું છે। ગુલાબજાંબુ ફ્રાય કરવા માટે મેં તેલ પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું અને આપણે એક જ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ એકદમ વધારે ગરમ ના હોવું જોઈએ। જ્યારે તેલ હૂંફાળું ગરમ હોય ત્યારે જ આપણે એમાં ગુલાબજાંબુ નાખવાના છે। તો તમે જોઈ શકો છો કે જેવા બોલ આપણે તેલમાં નાખીએ તો એ ઉપર નથી આવતા અને ઉપર આવવા પણ ના જોઈએ। સહેજ હલકું ગરમ તેલ હોય ત્યારે જ આપણે એમાં ગુલાબજાંબુ નાખવાના છે। જો તમે એકદમ ગરમ તેલમાં બોલ એડ કરી દેશો તો એ તરત જ લાલ થઈ જશે ઉપરથી અને અંદરથી કાચા રહેશે। ગેસની ફ્લેમ પર સ્લો જ છે અને તેલ પણ વધારે ગરમ નથી અને શરૂઆતમાં આપણે એને ચમચો નથી મારવાનો। આ રીતે બંને હેન્ડલ પકડીને આપણે હલાવશું તો અંદર સરસ ફ્રાય થઈ જશે। તો આપણે આને સ્લો ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન થવા દેવાના છે અને વચ્ચે વચ્ચે એને આપણે ચમચાથી ફેરવતા જશું આ રીતે, જેથી બધી તરફથી ફ્રાય થઈ જાય। ચમચો એમાં વાગી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે। તો તમે જોઈ શકો છો કે જેમ જેમ ગુલાબજાંબુ ફ્રાય થાય છે એમ થોડા કે ફૂલીને મોટા થયા છે અને સ્લો ફ્લેમ ઉપર જ આપણે આને ફ્રાય કરવાના છે જેથી બધી તરફથી સરસ ફ્રાય થઈ જાય, નહીંતર એક જ તરફથી લાલ થતા રહેશે। સ્લો ફ્લેમ ઉપર મેં ગુલાબજાંબુને લાઇટ બ્રાઉન કરી લીધા છે। તો હવે આપણે આને કાઢીને તરત જ ચાસણીમાં નાખી દઈશું। તમે ચાહો તો એને થોડાક વધારે લાલ પણ કરી શકો છો અને ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આપણે ચાસણીમાં ગુલાબજાંબુ નાખીએ તો ચાસણી હૂંફાળી હોવી જોઈએ, ઠંડી ના હોવી જોઈએ। તો હવે આ બધા જ ગુલાબજાંબુને આપણે અડધા કલાક માટે ચાસણીમાં રહેવા દઈશું જેથી એ સરસ ચાસણી એબ્ઝોર્બ કરી લે। તો આને થોડુંક આપણે ચાસણીમાં મિક્સ કરી લઈશું ઉપર નીચે આ રીતે। તો સેમ એ જ રીતે મેં સેકન્ડ બેચ પણ ફ્રાય કરી લીધો છે સ્લો ફ્લેમ ઉપર। આને મેં થોડાક વધારે લાલ કર્યા છે કારણ કે પેલા મને થોડાક ઓછા લાલ લાગ્યા। તો હવે આને પણ આપણે ચાસણીમાં એડ કરી દઈશું અને બધા જ ગુલાબજાંબુને આપણે અડધા કલાક માટે ચાસણીમાં રહેવા દેવાના છે કારણ કે ગુલાબજાંબુ તરત જ ચાસણી એબ્ઝોર્બ નહીં કરે। બધા ગુલાબજાંબુને મેં અડધા કલાક માટે ચાસણીમાં રહેવા દીધા હતા। તો હવે એક ગુલાબજાંબુ હું તમને તોડીને પણ બતાવું છું। તો આને આપણે કટ કરીને જોઈ લઈએ। આ ખૂબ જ સોફ્ટ બન્યા છે પણ હજી પણ આને બરાબર ચાસણી એબ્ઝોર્બ નથી કરી, તો હજી પણ આને હું અડધો કલાક માટે ચાસણીમાં રહેવા દઈશ જેથી સરસ ચાસણી એબ્ઝોર્બ કરી લે। તો ફ્રેન્ડ્સ, આપણા માવાના ગુલાબજાંબુ બનીને તૈયાર છે। મેં આને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લીધા છે। જો અડધો કલાકમાં એ ચાસણી બરાબર એબ્ઝોર્બ ના કરે તો તમારે એને હજી અડધો કલાક માટે રહેવા દેવાના છે। તો તમે પણ આ રેસીપીને આ રક્ષાબંધન પર ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।